મિત્રો, આજે એક નવી વાત સાથે ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે વાત કરશું માનસિક સ્થિતિ વિશેની। જેમ કે ઘણા લોકોને ખૂબ ચિંતા રહેતી હોય, ઘણા લોકોને ખોટા વિચારો આવ્યા કરતા હોય, એના લીધે સતત ચિંતામાં રહેતા હોય અને પોતાનું જીવન એટલું ખરાબ કરી નાખે છે કે એને ખુદને ખબર નથી હોતી। અને એક વસ્તુ યાદ રાખજો, કોઈ પણ માનસિક બીમારીના જે ડૉક્ટરો છે એ તમને ટ્રીટમેન્ટ પણ આપશે, તો એ હોર્મોનલ ટ્રીટમેન્ટ ને એ પણ આપશે। એક વખત જો કોઈ માનસિક બીમારીના શિકાર થઈ જશો ને, તો પછી ટ્રીટમેન્ટ એ દવાઓ એનો રસ્તો નથી। તો પોતે જ પોતાના મગજની પેટર્નમાં જો ચેન્જીસ કરશો ને, તો તમે આ ચિંતા અને આ વારંવારના વિચારો છે એનાથી 100% બચી જશો। આજે હું તમને એક એવો રસ્તો બતાવવા જઈ રહી છું કે 100% તમે આની ઉપર કામ કરશો ને, તો તમને નક્કામાં વિચારો આવતા બંધ થઈ જશે। કારણ કે જો આપણને વારંવાર ઓવર થિંકિંગ એટલે કે વારંવાર વિચારો જ કર્યા કરવાની ટેવ હોય, તો એનાથી શું થાય તો કે જો કે આપણા કોઈ કામ ઉપર ધ્યાન ના રહીએ, આખો દિવસ દિમાગમાં એક જ સંઘર્ષ રહ્યા કરે, એક જ ચક્કર ભમ્યા કરે અને આપણે આપણી જાણે શક્તિ જે બધી છે એ બધી જ શક્તિ જાણે આપણું મગજ જ ખાઈ જતું હોય ને એવું લાગે। અને આ બધી વસ્તુને લઈને આપણે જીવનને ખુલીને જીવી નથી શકતા, કોઈ પણ કામમાં મજા નથી આવતી, જીવનમાં ખુશી નથી મળતી અને દિમાગ એક જગ્યાએ જે આપણે ફોકસ કરવું હોય ને દિમાગને, તો એ પણ થતું નથી અને આપણું કોઈ કામમાં ધ્યાન રહેતું નથી। આપણે કોઈ એક જગ્યાએ કોન્સન્ટ્રેશન કરવું હોય અને કંઈક કામ કરી શકવું હોય, જીવનમાં કરવું હોય, તો એ પણ થતું નથી અને આખી આપણી બધી જ શક્તિ છે ને એ મગજ જ ખાઈ જાય છે। તો હવે આપણે એ વિશે વાત કરીએ કે એને આપણે જડથી કેવી રીતે મટાવવું। કે એક વખત આપણે આ જો સમજી જઈએ ને, એટલે એ વસ્તુ નીકળી જ જાય, પછી તમારે જીવનમાં એ વિચાર આવે જ નહીં। તો એના માટેની હું એક વાત તમને કરવા જઈ રહી છું। તો હવે આ હું બધું સમજાવું એની પહેલાં તમારે મને એક પ્રશ્નનો જવાબ આપવાનો છે કે તમે જે વિચારો આખો દિવસ કર્યા કરો છો, એ ખરેખર તમે જોવા જાઓ તો એ એક જે ઘટના કે એક કોઈ પ્રોબ્લેમ છે તમારા લાઈફમાં, પછી એ ગમે તે હોઈ શકે, તો એ પ્રોબ્લેમ છે એને તમે કેટલો મોટો કરી લ્યો છો જે હોય એના કરતાં। જેમ કે માની લો કે કોઈ એક સમસ્યા છે, પછી એની સાથે આપણે વિચારો જોડાઈ જાય છે, જેમ કે આવું થઈ જશે તો, એમાં આમ થઈ જશે તો એનું પરિણામ આવું આવશે, તો આવું નહીં કરે તો, એટલે જે બાકીનું જે બધું છે ને એ આપણે આપણી રીતે એને મેગ્નિફાય એટલે મોટું કરીને જોઈએ છીએ કે આવું થશે કે નહીં થાય। એટલે ઘણી વખત એવું કંઈ થવાનું પણ ના હોય, પરંતુ આપણે આપણી રીતે નક્કી આમ અંદર મનની અમુક જે વસ્તુ છે નહીં ને, આપણી જે શંકાઓ છે મગજની, જે ખરેખર રિયાલિટી નથી, પરંતુ એ આપણે મગજની શંકાઓ પ્રમાણે આપણે નક્કી કરી નાખીએ છીએ કે ના હવે આવું પણ થઈ શકે, આવું પણ થઈ શકે। તો એ જે આપણી મગજની શંકાઓ છે ને એ આપણી બધી જ એનર્જીને ખાઈ જાય છે। અને બીજું શું થાય છે કે આ શંકાઓના લીધે આપણો જે ઓરિજિનલ પ્રોબ્લેમ કે ઓરિજિનલ સમસ્યા હોય ને, એ વાસ્તવિક સમસ્યા ઉપર આપણું ધ્યાન નથી રહેતું। કારણ કે આપણું ધ્યાન આ બધું નકામા જે વિચારો એ સિવાયના એને રિલેટેડ હોય ને, એ જ બધા વિચારો એનર્જીને ખાઈ જાય છે। તો જે આપણે એક સમસ્યાને સોલ્વ કરવાની છે અને એના સોલ્યુશન માટે આપણું મગજ વાપરવાનું છે, એની જગ્યાએ એ સમસ્યાઓના લીધે શું થઈ શકે એ જ બધી એનર્જી ખાઈ જાય છે। તો આપણે એ સમસ્યાથી એટલા ઘેરાયેલા રહીએ છીએ કે આપણે જે ખરેખર સમસ્યાના સોલ્યુશન વિશે વિચારવું જોઈએ, તો એની જગ્યાએ આપણને સમસ્યા જ આપણને ખાઈ જાય છે અને આપણને બધી રીતે નબળા પાડી દે છે। અને ઘણી બધું એના લીધે આપણા હોર્મોનમાં પ્રોબ્લેમ આવે છે અને ખરાબ હોર્મોન પછી બન્યા કરે ને, તો નવી બીમારી પણ આવ્યા કરે છે। અને આપણી એટલી બધી આપણી જે શંકાઓ હોય ને એને આપણે સત્ય સમજવા લાગીએ છીએ કે ખરેખર જે પ્રોબ્લેમ હોય એની વાસ્તવિકતાથી ઘણીવાર આપણે દૂર થઈ જાય છીએ। કે ઘણી વખત માની લો કે પાડોશીને બાજુમાં કોઈને હાર્ટ એટેક આવ્યો, એટલે આપણે એવું માનીએ કે ના મને હાર્ટ એટેક આવી જશે તો મારા ફેમિલીનું શું થશે? અરે ભાઈ, તમારો ખોરાક સારો છે, તમારું જીવવાની રીત સારી છે, તમારા ઘરની અંદર એવો કંઈ મોટું કંઈ એવી માનસિક કોઈ એવી સમસ્યા નથી તમને, અને તમારું બિઝનેસ સરસ ચાલે છે, તમારું ઘર સરસ ચાલે છે, તમારા છોકરાઓ સરસ ભણે છે, તમારા ઘરની અંદર એવું કંઈ છે જ નહીં, તો તમને કેવી રીતે હાર્ટ એટેક આવે? પણ ઘણી વખત એ જે નથી આવવાનું કે આવવાનું છે એ પછીની વાત છે, પણ એની પહેલાં જ આપણે મોટું કરીને જોવા માંડીએ છીએ। તો આ જે સમસ્યા છે ને, એ જો તમે એને સમજી જશો ને, તો એ તમને કામ લાગશે। નહીંતર પછી તમને વિચારો એટલું બધું અંદર ખેંચી જશે કે વંટોળમાંથી તમે બહાર જ નહીં નીકળો। એટલે તમે હંમેશા કોશિશ કરો કે જ્યારે પણ તમારે કોઈ પણ સમસ્યા હોય તો એ સમસ્યાના સોલ્યુશન ઉપર ફોકસ કરો। બધા ઘરમાં હોય તો ઘરે પણ બધા ભેગા મળીને પણ એ સમસ્યાને કેવી રીતે એનું સોલ્યુશન લાવવું એના વિશે વાત કરો। બાકી ખોટા વિચારો છે ને જેને તમે આ કર્યા કરશો તો શું થશે કે તમારી જે વિચારો છે વધારે પડતા એક સમસ્યાને લઈને, એ પછી ધીમે ધીમે ફ્રસ્ટ્રેશન લઈ આવશે, ભય લઈ આવશે, ચિંતા લઈ આવશે,
પછી મગજની જે નવી નવી પેટર્નો કહેવાય છે ને એ તમારા જીવનમાં આવતી જશે, અને એ જે નવી નવી માનસિક પેટર્નો આવતી જશે ને એટલે પછી તમારે જે જીવનમાં જે રિઝલ્ટ જોઈએ છે, જે આઉટકમ જોઈએ છે, જે જીવનને તમારે સારું બનાવવું છે, તો એની ઉપર તમારું ધ્યાન નહીં રહે. કારણ કે તમારી એનર્જી છે એ આ બધું નકામા જે વિચારો છે એ જ બધી એનર્જી ખાઈ જશે. નકામા વિચારો જ એનર્જીને ખાઈ જશે તો તમે તમારા જીવનમાં કેવી રીતે ફાયદો લઈ શકશો? તો આ બધી વસ્તુ ઉપર ધ્યાન આપો, અને જે પણ વાસ્તવિકતા છે એની ઉપર ધ્યાન આપો. પણ તમે વાસ્તવિકતાથી પછી નવી નવી આઈડિયા કરી અને વાસ્તવિકતાથી દૂર જવાનો પ્રયત્ન ના કરો. અને જે ઓરિજિનલ પ્રોબ્લેમ છે ને એની ઉપર જો તમે કામ કરશો અને આ નકામા વિચારોમાંથી નીકળી જશો, તમે ઘણી વખત ખોટું જે મગજ પોતાની રીતે ભૂતો સવાર કરી લે છે ને કે હવે અહીંથી આમ થશે ને અહીંથી આમ થશે ને, એ બધું જે છે એ બધું એના વિશે વિચાર્યા વગર જે ઓરિજિનલ સોલ્યુશન છે એની જ ઉપર તમે ફોકસ રાખશો અને એના માટેના જ જો તમે જીવનમાં પગલાં લેશો ને તો તમને ઘણી બધી વસ્તુમાં ફાયદો થઈ જશે. એક તો તમારા જીવનમાં જે રિઝલ્ટ જોઈએ છે એ પણ આવશે, અને જે તમારું આ પ્રેઝન્ટની મોમેન્ટ છે, અત્યારે જે તમારા મગજને અમુક વસ્તુમાંથી બહાર કાઢવાનું છે, ઓવર થિંકિંગ, તો એમાંથી તમે નીકળી જશો. તો તમે ફોકસ કરો તમારી સમસ્યાના ઉપર અને તમારા જીવન તમારે કેવું જોઈએ છે એના ઉપર. પરંતુ તમે હાથે કરીને નવી નવી વસ્તુઓ ના બનાવી લો તમારા માઇન્ડના પ્રોજેક્શનથી કે ભાઈ હવે શું થશે, હવે શું થશે. તો આ બધી શંકાઓને દૂર કરો. જેવું પણ તમે વાસ્તવિકતાથી દૂર થઈ જશો ને એટલે તમને જીવનમાં રિઝલ્ટ નહીં મળે, અને ઉપરથી તમે ફ્રસ્ટ્રેશન છે, સ્ટ્રગલ છે, હેલ્પલેસનેસ છે, આ બધી નવી નવી સમસ્યાઓથી ઘેરાઈ જશો. તો એક વસ્તુ યાદ રાખો કે આપણા વિચારો પ્રમાણેની જે આપણી દુનિયા છે ને એ રીતે જો તમે જીવ્યા કરશો કે ના મારા વિચારો છે એ પ્રમાણેની દુનિયા છે, તો આ વિચારોના વંટોળમાંથી તમને કોઈ નહીં બચાવી શકે. પણ જે વાસ્તવિકતા છે એની ઉપર તમે ધ્યાન આપશો અને જે આ બાકીનું લાગતું વળગતું જે આપણે વિચારવાનું જે ચલાવીએ છીએ એ જો તમે એની પેટર્નને સમજી જશો ને તો તમે તરત જ એમાંથી બહાર નીકળી જશો, વાર પણ નહીં લાગે. તો તમે આ ધ્યાન રાખો. જે પણ જીવનમાં ઓરિજિનલ સમસ્યા છે તો એના જે કંઈ સોલ્યુશન હોય એની ઉપર ફોકસ કરો, અને જે વધારાનો આપણે શંકાઓથી જે આપણે આપણી રીતે આપણી દુનિયા બનાવી લઈએ છીએ એને તમે એમાંથી જો બહાર નીકળી જશો ને તો તમે તમારા જીવનમાં ઘણી બધી પ્રગતિ કરી શકશો અને તમારા જીવનને ખૂબ જ સુંદર બનાવી શકશો. પરમ શક્તિના આશીર્વાદ હંમેશા તમારી ઉપર બન્યા રહે. હંમેશા તમે ખૂબ સમૃદ્ધિ મેળવો અને સુખી થાવ, સ્વસ્થ રહો, લાંબુ નિરોગી આયુષ્ય જીવો એવી પ્રાર્થના સાથે થેન્ક યુ સો મચ એન્ડ ટેક કેર યોરસેલ્ફ.